હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો લાસ્ટ વિડિયો લેશનમાં આપણે એસ કક્ષકનો આકાર વિશે શીખી ગયા હતા. આજે આપણે પી કક્ષકના આકાર ઉપર જવાના છે. તો તમને બધાને ખબર પી કક્ષક એટલે એના માટે L બરાબર 1 હોય, બરાબર ને? તો પી કક્ષક માટે L બરાબર 1. તો શરૂઆત આપણે વાત કરીએ કે પી કક્ષકની શરૂઆત કયા ઊર્જા સ્તરથી થાય. તો આપણે શીખી ગયેલા જો n બરાબર 1 એટલે કે કક્ષા, n બરાબર 2 એટલે L કક્ષા, n બરાબર 3 એટલે M કક્ષા અને n બરાબર 4 એટલે N કક્ષા. ઓકે, યાદ છે ને? તો પહેલી કક્ષામાં એક જ પ્રકારની કક્ષક આવેલી હોય S, યાદ છે? અને પહેલો છે લઈને આગળ 1 લખાવવાનો છે. બીજામાં બે પ્રકારની કક્ષક આવે S ને P અને બે છે લઈને આગળ 2S ને 2P લખાય છે ને. ત્રીજામાં ત્રણ પ્રકાર આવે, યાદ છે? S, P ને D. અને ત્રીજો ઊંચા સ્તર છે લઈને આગળ 3 લખીએ છીએ આપણે, યાદ હોય તો. ને ચોથામાં ચાર પ્રકારની S, P, D, F. અને ચોથું ઊંચા સ્તર છે એટલે 4 લખીએ છીએ. હવે તમે શીખી ગયા છે. તમે જોશો પહેલા ઊંચા સ્તરમાં ખાલી એક જ પ્રકારની કક્ષક હોય S. એટલે પહેલા ઊંચા સ્તરમાં તમે જોશો પી કક્ષક મળે જ નહીં. તો પી કક્ષકની શરૂઆત કયા ઊંચા સ્તરથી થવાની? તો n બરાબર 2 થી જો. એટલે પી કક્ષક માટે n નું લઘુત્તમ મૂલ્ય કેટલું આવે? તો 2 આવે. એમસીક્યુમાં પૂછાય છે, એ મેં તમને સમજાવું છું. ટેક્સ્ટબુકમાં નથી આવી પણ આપણે અગત્યનું છે. એટલે પી કક્ષક માટે સ્મોલ n નું લઘુત્તમ મૂલ્ય 2 છે, કારણ કે પી કક્ષકની શરૂઆત બીજા ઊંચા સ્તરથી થાય છે. અને પછી તમે કોઈ પણ ઊંચા સ્તરમાં જાઓ, પી કક્ષક હશે જો. ટોપમાં પી કક્ષક હશે px, py અને pz. આપણે આગળ વાત કરી ગયા છે. બરાબર, કોઈ પણ ઊંચા સ્તરમાં જાઓ પી કક્ષક હશે. સિમ્પલ યાદ શું રાખવાનું છે? પી કક્ષકની શરૂઆત n બરાબર 2 થી થાય છે, બરાબર? એટલે બીજા ઊંચા સ્તરથી થાય છે. એટલે પી કક્ષક માટે સ્મોલ n નું લઘુત્તમ મૂલ્ય 2 હશે. એટલે 1 પી કક્ષક શક્ય નથી, કારણ કે પહેલા ઊંચા સ્તરમાં પી કક્ષક નથી. ઓકે, ચાલો હવે આપણા મુદ્દા પર આવીએ. પી કક્ષકનો આકાર. તો તમે જોશો અહીંયા 3 પી કક્ષકો દોરેલી છે, 2px, 2py અને 2pz. એટલે 2 પી કક્ષકોની આકૃતિઓ આપેલી છે, તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? હવે આ જે બધી આકૃતિઓ છે ને તે કેન્દ્ર ઉદ્ગમ સ્થાને છે, કેન્દ્ર ઉદ્ગમ સ્થાને. અને આ બધી સીમા સપાટી આકૃતિ આપેલી છે. તો એસ કક્ષકની જેમ એની સીમા સપાટી ગોળાકાર નથી, તમે જોઈ શકો છો અહીંયા ગોળાકાર નથી. તો પી કક્ષકની સીમા સપાટી આકૃતિઓ ડંબેલ આકારની કહેવાય. એટલે આ ડંબેલ આકાર છે, તમે જોશો આ ડંબેલ આકાર કહેવાય. એટલે પી કક્ષકની સીમા સપાટી આકૃતિઓ ડંબેલ આકારની હોય છે. એસ કક્ષકની ગોળાકાર ને પી કક્ષકની ડંબેલ આકાર. તમે જોશો અહીં દરેક પી કક્ષક બે ભાગ ધરાવે. જો આ એક ભાગ ને બીજો ભાગ છે ને, દરેક પી કક્ષકના બે ભાગ છે. અને આ બંને ભાગને કહેવાય પિંડક અથવા લોબ. એટલે આને પિંડક અથવા લોબ તરીકે ઓળખવામાં આવે. જે કેન્દ્રમાંથી પસાર થતા સમતલની બંને બાજુ આવેલા હોય છે. જો કેન્દ્રમાંથી પસાર થતા સમતલની બંને બાજુ આવેલા છે. એટલે ફરીથી દરેક પી કક્ષક બે ભાગ ધરાવે છે, જેને પિંડક અથવા લોબ કહીશું, જે કેન્દ્રમાંથી પસાર થતા સમતલની બંને બાજુએ હોય છે. અને સંભવ્ય ઘનતા લીધે જે બંને પિંડક ભેગા થાય એ સમતલનો શૂન્યાંક હોય, બરાબર? એટલે સંભવ્ય ઘનતા લીધે એટલે સાઈ સ્ક્વેર, જે બંને પિંડક ભેગા થતા હોય ત્યાં સમતલ પર એ શૂન્ય હોય છે. એટલે સાઈ સ્ક્વેર શૂન્ય હોય છે. એટલે ઇલેક્ટ્રોન મળવાની સંભવિતતા 0 હોય છે. લખ્યું છે સંભવ્ય ઘનતા લીધે જે બંને પિંડક મળે છે તે સમતલ પર શૂન્ય હોય છે. ચલો, આ ત્રણેય પી કક્ષક એટલે px, py અને pz એના આકાર, કદ અને ઉર્જા સરખા જ હોય. ત્રણે ત્રણ પ્રકાર, તો px, તો py કે તો pz. એટલે 3px, 3py કે 3pz. તો એ ત્રણે ત્રણ કક્ષકોના કદ, આકાર અને ઉર્જા સરખા જ હોય. માત્ર પિંડક કઈ દિશામાંથી વિન્યાસ ધરાવે ને તેમાં અલગ પડે, બરાબર? તમે જોશો અહીંયા પિંડક x અક્ષ પર વિન્યાસ ધરાવે છે, એટલે px કહેવાય છે. અહીંયા પિંડક y અક્ષ પર વિન્યાસ ધરાવે છે, જો એટલે 2py કહેવાય.
ને અહીંયા પિંડક z અક્ષ પર ડિક્વિનિયસ ધરાવે છે. તમે જો એટલે 2p z કહેવાય. બરાબર છે. એટલે ત્રણેય p કક્ષકોના કદ, આકાર અને ઉર્જા સરખા હોય. માત્ર પિંડક કઈ રીતે ડિક્વિનિયસ ધરાવે છે તેમાં એ અલગ પડે. એટલે પિંડકને x, y અને z અક્ષ પર ગણી શકીએ તો એને આપણે 2px, 2py અને 2pz તરીકે દર્શાવાય. મેં અત્યારે તમને સમજાવ્યું. x અક્ષ પર ડિક્વિનિયસ બન્યું એટલે 2px. અહીંયા પિંડક y અક્ષ પર ડિક્વિનિયસ પામ્યું એટલે 2py. અને અહીંયા પિંડક z અક્ષ પર ડિક્વિનિયસ પામ્યું એટલે 2pz તરીકે ઓળખવામાં આવે છે. ચલો, તમને ખબર p કક્ષક માટે l બરાબર 1 હોય તો ml ના કયા મૂલ્ય આવે p કક્ષક માટે? તો p કક્ષક માટે ml ના જે મૂલ્ય આપણે ગણીએ તો આપણને ખબર ml બરાબર મૂલ્ય આવે -l થી p કક્ષક માટે ml ના કયા મૂલ્ય આવે? હું એ લખીશ. l બરાબર 1 હોય તો ml બરાબર જો આપણે ગણતરી કરીએ તો -l થી 0 થી +l આપણે શીખી ગયેલા છે. મોડ મૂકો તો -1 0 અને +1. p કક્ષક માટે ml ના 3 મૂલ્ય આવે. જો -1 0 ને +1. તો એને અને આ x, y અને z અક્ષને કોઈ સંબંધ નથી. આ જે ml ના 3 મૂલ્યો ખરા ને, બરાબર, તે ત્રણેય p કક્ષકોની અક્ષોના મુખ્ય ક્વોન્ટમ અક્ષ સાથે બધા જાય. ml ના 3 મૂલ્ય છે ફક્ત p કક્ષક માટે જુદા પ્રકાર જુદા પાડે. આ px, py અને pz. પણ જેમ જેમ ત્રણેય p કક્ષકોના મુખ્ય ક્વોન્ટમ અક્ષની સાથે બરાબર ml ના 3 મૂલ્ય ધરાવે આથી ત્રણેય p કક્ષકોની અક્ષો આ મુખ્ય ક્વોન્ટમ અક્ષ સાથે વધતી જાય. આ અક્ષો જેમ જેમ મુખ્ય ક્વોન્ટમ અક્ષ વધશે ને તેમ તેમ વધતી જશે. જુદી જુદી p કક્ષકોની ઊર્જા n ના વધવા સાથે વધે છે. એટલે મુખ્ય ક્વોન્ટમ અક્ષ જેમ જેમ વધશે તેમ p કક્ષકોની ઊર્જા વધતી જાય. બરાબર. એટલે 2p કરતા 3p કક્ષકની ઊર્જા વધારે, 3p કરતા 4p કક્ષકની ઊર્જા વધારે. તેમ અહીંયા મુખ્ય ક્વોન્ટમ અક્ષ 2 છે, એમાં 3 છે, એમાં 4 છે. એટલે જેમ જેમ મુખ્ય ક્વોન્ટમ અક્ષ વધે n વધે તેમ p કક્ષકની ઊર્જા વધતી જાય. એટલે 4p > 3p > 2p. s કક્ષકની જેમ p કક્ષકની સંભાવ્ય ઘનતા વિધેય પણ શૂન્યમાંથી પસાર થતી હોય. અને શૂન્ય ઉપરાંત અનંત અંતરે જેમ કેન્દ્રથી અંતર વધે ને તેમ નોંધની સંખ્યા n - 2 પ્રમાણે થાય. આપણે શીખી ગયેલા s કક્ષકમાં ns કક્ષકમાં નોડની સંખ્યા n - 1 પ્રમાણે હોય. જ્યારે p કક્ષકોમાં નોડની સંખ્યા n - 2 પ્રમાણે હોય. એને રેડિયલ નોડ અથવા ત્રિજ્યા ગતિ નોડ તરીકે ઓળખવામાં આવે. તો આપણે જોઈશું 3p કક્ષક માટે ત્રિજ્યા નોડ કેટલા હશે? તો 3p માટે n - 2 તો અહીંયા n તરીકે 3 છે એટલે 3 - 2 એટલે 1. એટલે 3p કક્ષક માટે ત્રિજ્યા ગતિ નોડ 1 હશે n - 2 પ્રમાણે. અને 4p માટે કેટલા હશે? તો 4p માં n બરાબર 4 છે એટલે 4 - 2 એટલે 2 હશે. જો તો તમે વિચારો 7p માટે ત્રિજ્યા ગતિ નોડ કેટલા આવશે? તો n - 2 એટલે 7 - 2 એટલે 5 આવશે. આ રીતે આપણે સમજૂતી મેળવી ગયા. ફરીથી હું રિપીટ કરી રહ્યો છું p કક્ષકના આકાર માટેની વાત. ચાલો, p કક્ષકની શરૂઆત કયા ઊર્જા સાથે થાય? તો બીજા. અને p કક્ષક માટે n નું લઘુત્તમ મૂલ્ય 2 છે. એટલે 1p કક્ષક શક્ય નથી. ચલો, p કક્ષક અહીંયા 2p કક્ષકની સીમા સપાટી આકૃતિ દર્શાવી છે. 2px, 2py અને 3pz અને એનું કેન્દ્રથી ઉદ્ગમ સ્થાને છે. s કક્ષકની જેમ p કક્ષકની સીમા સપાટી ગોળાકાર નથી. તો p કક્ષકની સીમા સપાટી આકૃતિઓ ડંબેલ આકારની હોય છે. દરેક p કક્ષક 2 ભાગ ધરાવે જેને પિંડક અથવા લોબ તરીકે ઓળખવામાં આવે, જે કેન્દ્રમાંથી પસાર થતા સમતલની બંને બાજુએ હોય છે. તમે જોઈ શકો છો. સંભાવ્ય ઘનતા વિધેય જ્યાં તમને વિધા થતા હોય તે સમતલ ઉપર શૂન્ય હોય છે. આ ત્રણેય p કક્ષકોના કદ, આકાર અને ઊર્જા સરખા જ હોય. માત્ર પિંડક કઈ રીતે ડિક્વિનિયસ ધરાવે તે બાબતમાં અલગ પડે છે. તમે અહીં જોશો આ પિંડક x અક્ષ પર ડિક્વિનિયસ ધરાવેલા 2px આવ્યું. આ પિંડક y અક્ષ પર ડિક્વિનિયસ ધરાવેલા 2py આવે. અને આ પિંડક અહીંયા z અક્ષ પર ડિક્વિનિયસ ધરાવેલા 2pz આવે. આ રીતે 2px, 2py અને 2pz તરીકે દર્શાવાય. ચલો, p કક્ષક માટે ml ના 3 મૂલ્ય આવે -1 0 અને +1. કે એને x, y અને z અક્ષ સાથે કોઈ સંબંધ હોતો નથી. ml ના 3 મૂલ્ય છે એટલે ત્રણેય p કક્ષકોની અક્ષો આ મુખ્ય ક્વોન્ટમ અંકના વધવાની સાથે વધતી જાય છે. જુદી જુદી p કક્ષકો માટે ઊર્જા મુખ્ય ક્વોન્ટમ અંકની સાથે વધે, એની સાથે વધે. એટલે જેમ જેમ એનું મૂલ્ય વધે તેમ p કક્ષકોની ઊર્જા વધતી જાય. એટલે 4p > 3p > 2p.
અને એસ કક્ષકોની જેમ પી કક્ષકોની સંભાવ્ય ઘનતા વિધેય પણ શૂન્યમાંથી પસાર થાય છે. એટલે શૂન્ય ઉપરાંત અનંત અંતરે જેમ કેન્દ્રથી અંતર વધતું જાય ને તેમ નોડની સંખ્યા n-2 પ્રમાણે ગણાય. એટલે 4p માટે નોડ કેટલા આવવાના? તો 2 n-2 અને 3p માટે કેટલા આવવાના? તો 1. તો આ રીતે ગણવામાં આવે. ઘણીવાર એમસીક્યુમાં પૂછે કે 6p માટે રેડિયલ નોડની સંખ્યા કેટલી? તો 6p એટલે n-2 p આવે એટલે 6 ઓછા 2 એટલે 4. આ રીતે તમે ધ્યાનમાં રાખી શકો. પરીક્ષામાં આ રીતે તમને પી કક્ષકોનો આકાર સમજાવો 3 માર્કમાં પૂછી શકાય. ઓકે, ખ્યાલ આવી ગયો? ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ડી કક્ષકોના આકાર ઉપર જવાના છે. ડી કક્ષક આપણને ખબર, ડી કક્ષક માટે L નું મૂલ્ય L એટલે ગૌણ ક્વોન્ટમમાં એનું મૂલ્ય L બરાબર 2 હોય છે. એટલે L બરાબર 2 માટેની જે ડી કક્ષકો છે, L બરાબર 2 માટેની જે કક્ષકો છે તે ડી કક્ષક તરીકે ઓળખાય. બરાબર, આપણે બધા જાણીએ L બરાબર 0 હોય તો S, L બરાબર 1 હોય તો P, L બરાબર 2 હોય તો D. એટલે L બરાબર 2 માટેની કક્ષકો ડી કક્ષક તરીકે ઓળખાય છે. ચલો, ડી કક્ષકની શરૂઆત કયા ઊર્જા સ્તરથી થાય? તો આપણે પી કક્ષકોના આકારમાં શીખી ગયા, યાદ કરો. n બરાબર 1 લઈએ કે કોષ, તેમાં એક જ પ્રકારની એસ કક્ષક આવેલી હોય. એટલે એસ કક્ષકની શરૂઆત પહેલાથી થાય. પી કક્ષકની શરૂઆત આપણે જોઈએ કે n બરાબર 2 થી થાય, કારણ કે n બરાબર 2 માં બે પ્રકારની કક્ષક હોય, એસ અને પી. બરાબર. તો ડી કક્ષકની શરૂઆત તો n બરાબર 3 થી થાય. એમાં 3 પ્રકારની કક્ષક હોય, એસ, પી ને ડી. એટલે 3s, 3p ને 3d. બરાબર. એટલે અહીંયા કહી શકાય કે ડી કક્ષક માટે મુખ્ય ક્વોન્ટમમાં n નું ઓછામાં ઓછું મૂલ્ય 3 છે. જો કારણ કે ડી કક્ષકની શરૂઆત કયા ઊર્જા સ્તરથી થવાની? n બરાબર 3, n બરાબર 1 ને n બરાબર 2 માં ડી કક્ષક નહીં આવે, એટલે 1d અને 2d શક્ય નથી. ખાસ ધ્યાનમાં રાખજો. એટલે ડી કક્ષક માટે n નું ઓછામાં ઓછું મૂલ્ય 3 છે. અને આ n નું મૂલ્ય n-1 થી વધારે હોઈ શકે નહીં. તમે ચકાસી શકો છો. ફરીથી રિપીટ કરી લઉં. L બરાબર 2 માટેની જે કક્ષકો એ ડી કક્ષકો તરીકે ઓળખાય અને એના માટે મુખ્ય ક્વોન્ટમમાં n નું ઓછામાં ઓછું મૂલ્ય 3 છે અને એ n નું મૂલ્ય n-1 થી વધારે હોઈ શકે નહીં. ચલો, તો આપણે જોઈશું કે L બરાબર 2 લઈએ તો ml ના કેટલા મૂલ્ય આવે? તો ml નું મૂલ્ય આપણે પછી જોઈ ગયા, -L થી 0 ને 0 થી +L. તો અહીં L બરાબર 2 મૂકો એટલે -2 થી 0 એટલે -2, -1 ને 0 અને 0 થી +2 એટલે +1 ને +2. એટલે આપણે શીખી ગયેલા છે કે L બરાબર 2 માટે ml ના 5 મૂલ્ય આવે, -2, -1, 0, +1 અને +2. એટલે 5 ડી કક્ષકો શક્ય છે. ફરીથી L બરાબર 2 માટે ml ના 5 મૂલ્ય આવે, -2, -1, 0, +1, +2. એટલે 5 ડી કક્ષકો શક્ય બનશે. તો આ 5 ડી કક્ષકોની સીમા સપાટી આકૃતિ અહીંયા દર્શાવેલી છે. બરાબર. તો આ 5 ડી કક્ષકો જે dxy, dyz, dzx, dx² - y² અને dz² તરીકે ઓળખાય. તમે અહીંયા જોઈ શકો છો. આજે 5 ની સીમા સપાટી આકૃતિ અહીંયા બતાવેલી છે. ચોપડીમાં આપી દીધેલી છે. હવે એને યાદ કેવી રીતે રાખવું? તો એક સિમ્પલ ટેકનિક તમને આપી દઉં. બરાબર. એટલે કે પરીક્ષામાં જ્યારે પૂછાય ત્યારે દોરવાની તમારે હોય છે. તો dxy, dyz અને dzx ચોપડીમાં જે આકૃતિ આપેલી છે ક્રોસ કરીને આપેલી છે. બરાબર. હું રેફરન્સ બુકનો ઉપયોગ કરીને તમને આકૃતિ આપેલી છે, એટલે આ રીતે દોરશો તો પણ ચાલશે, વાંધો નથી. તો dxy, dyz અને dzx આ ત્રણમાં કોમા લઈશું. પહેલા વાત કરીએ કે ડી કક્ષકનો આકાર કયો? આપણે જે ગેસ કક્ષક ગોળાકાર, પી કક્ષક ડમ્બેલ આકાર, તો ડી કક્ષક ડબલ ડમ્બેલ આકાર ધરાવે, એટલે 2 ડમ્બેલ આવે. હવે તમે જોશો આ 1 ને આ 2, ડમ્બેલ 2 પિંડોનું રૂપાંતર આપણે વાત કરી લીધા. બરાબર. તો ડી કક્ષકનો આકાર ડબલ ડમ્બેલ આકાર. તમે જોશો dxy, dyz અને dzx માં એક ડમ્બેલ કોમન છે. જો પેલો આ બધામાં છે જ, જો કોમન બધામાં હોય છે. તો બીજું ડમ્બેલ સામે ક્યાં દોરવાનું? તો x અને y ની વચ્ચે. જો આવી જોઈએ. આમાં બીજું ડમ્બેલ ક્યાં દોરવાનું? તો y અને z ની વચ્ચે. જો આમાં બીજું ડમ્બેલ ક્યાં દોરવાનું? તો z અને x ની વચ્ચે dzx માં. જો બે z ની વચ્ચે y અક્ષ આવી જાય તો y અક્ષ ઉપર દોરી દેવાનું તમારે. જો આને
બરાબર dy ની જેમ હોઈ શકે. ફરીથી dxy dyz અને dzx નો આકાર યાદ કેવી રીતે રાખવાનો? તો આ ત્રણે ત્રણ આકૃતિઓમાં એક ડમ્બેલ્સ કોમન આવશે, એક સરખા આવશે બધામાં. આ જો છે, આમાં બીજું ડમ્બેલ x અને y ની વચ્ચે દોરી શકો છો. જો dyz માં બીજું ડમ્બેલ y અને z ની વચ્ચે દોરી શકો છો. dzx માં બીજું ડમ્બેલ z અને x વચ્ચે દોરી શકો છો. ચલો dx2 - y2, તો એમાં બે ડમ્બેલ તમારે દોરવાના હોય તો એક x પર દોરી દેવાનું અને બીજું y પર દોરી દેવાનું છે. એક કરતા આખું દેખાશે, એક પર આ રીતે હાફ દેખાશે. જો તમે ડમ્બેલ્સ કહીએ છીએ આ કહી શકાય. એ dz2, તો dz2 એટલે z ઉપર બે ડમ્બેલ, z ઉપર જ બે ડમ્બેલ. એક ડમ્બેલ આ z ઉપર દોર્યું, પછી બીજું ડમ્બેલ z ઉપર જ આવશે, પણ ઓવરલેપ થાય એટલે આપણને દેખાય. પણ જેનો એક્સ્ટ્રા લેવામાં આવે ને, શક્તિના વર્ણપટ લેવામાં આવે ને, એકની ઉપર એક હોય અને ત્યાં આગળથી આપણે દેખાય એટલે એની આજુબાજુ વલય જેવું દોરેલું છે. જો એટલે આ છે dz2. dz2 એટલે z ઉપર ડબલ દોરીને એની આજુબાજુ વલય દોરી લેવાનો. બરાબર? તો આ રીતે પાંચે પાંચ આકૃતિ તમે સિમ્પલી યાદ રાખી શકો છો. હું કહું બરાબર? એટલે યાદ રાખવા માટેની આ ટ્રીક છે, ધ્યાનમાં રાખજો. ઓકે, ચલો તો ફરીથી આ પાંચે પાંચ દીકક્ષકો dxy dyz dzx dxy - y2 અને dz2 તરીકે ઓળખાય. આ જે પાંચે પાંચ દીકક્ષકો જે છે બરાબર, એમાં પહેલી ચાર દીકક્ષકો જો એના આકાર એકબીજાને મળતા આવે જો બધા. જ્યારે પાંચમી dz2 કક્ષક આ ચારે ચાર દીકક્ષકોથી અલગ પડે છે. જો કેમ? z ઉપર બે ડમ્બેલ્સ આવેલા એટલે એકની ઉપર એક ઓવરલેપ થાય છે એટલે પેલું વર્તુળ જેવું દેખાય છે, બીજું કશું નથી. ઓકે, ચલો આ પાંચે પાંચ જે દીકક્ષકો ખરી ને, 3D કક્ષકો, એ ઉર્જાની બાબતમાં સમતુલ્ય હોય છે. એટલે કે દરેકની ઉર્જા એક સરખી હોય છે. જો પણ જો એનું મૂલ્ય વધારે હોય, 3 કરતાં વધારે હોય એટલે 4D હોય 5D, આપણે 3D કક્ષક છે, ધારો કે એનું મૂલ્ય 3 કરતાં વધી ગયું એટલે 4D 5D કક્ષકો હોય, તો એના આકાર આ 3D કક્ષક જેવા જ આવશે, પણ ઉર્જા અને કદની બાબતમાં તફાવત પડશે. ઉર્જા અને કદ બદલાશે. પાછું એકવાર આ પાંચે પાંચ દીકક્ષકો dxy dyz dzx dxy - y2 અને dz2 તરીકે ઓળખાય. બરાબર? પહેલા ચાર દીકક્ષકોના આકાર એકબીજાને મળતા આવે, પાંચમી દીકક્ષક આ બધા ચારે ચાર કરતા અલગ પડે. આ પાંચે પાંચ 3D કક્ષકો ઉર્જાની બાબતમાં સમતુલ્ય છે, પણ જો એનું મૂલ્ય 3 કરતાં વધારે હોય તો એવી જે દીકક્ષકો હોય 4D 5D, તેનો આકાર 3D કક્ષક જેવો જ હશે, પરંતુ ઉર્જા અને કદમાં તફાવત હશે. ત્રિજ્યાનો ઉપરાંત સંભાવ્ય ઘનતા વિધેય, ત્રિજ્યાનો ઉપરાંત સંભાવ્ય ઘનતા વિધેય NP અને ND કક્ષકોમાં કેન્દ્રમાંથી પસાર થતી હોવાથી સમતલ આગળનું શૂન્ય થાય છે. ઉદાહરણ આપો, PZ કક્ષક લઈએ ને, એમાં XY સમતલ નોડલ પ્લેન ધરાવે, એટલે z અક્ષ પર ઇન્ટરક પડે એટલે XY સમતલ નોડલ પ્લેન ધરાવે, એક નોડલ પ્લેન ધરાવે. જો DXY માં બે નોડલ પ્લેન આવે. જો એટલે PZ કક્ષકમાં XY સમતલ એક નોડલ પ્લેન હોય, DXY માં બે નોડલ પ્લેન હોય, જે ઉદ્ભવ સ્થાન અને z અક્ષ ના સમતલને વિભાજિત કરે, એને કોણીય નોડ કહેવામાં આવે, જેને L વડે દર્શાવાય. એટલે PZ કક્ષકમાં એક નોડલ પ્લેન જે XY સમતલને હોય અને DXY કક્ષકમાં બે નોડલ પ્લેન જે ઉદ્ભવ સ્થાન z અક્ષ ધરાવતી સમતલને દ્વિવિભાજિત કરે, એને કોણીય નોડ કહેવામાં આવે, જેને L વડે દર્શાવાય. ચલો, P કક્ષક માટે કોણીય નોડ 1 હોય અને D કક્ષક માટે કોણીય નોડ 2 હોય. કેમ? તો P કક્ષક માટે L બરાબર 1 અને D કક્ષક માટે L બરાબર 2, એટલે P કક્ષક માટે એક કોણીય નોડ હોય અને D કક્ષક માટે બે કોણીય નોડ હોય. અને આ પ્રમાણે જો જોઈશું તો કુલ નોડની સંખ્યા n-1 હોય. કુલ નોડની સંખ્યા n-1, જે ત્રિજ્યા નોડ અને કોણીય નોડના સરવાળા બરાબર હોય. જો કોણીય નોડ L અને ત્રિજ્યા નોડ n-L-1 આ બેના સરવાળા બરાબર થાય. ગણતરી તમે કરી શકો છો અહીંયા. બરાબર છે? આખી વાત મેં તમને કરી ગયો. ફરીથી હું જરા એકવાર ફટાફટ રિપીટ કરી લઈએ આપણે એને. જો ડી કક્ષકોના આકાર L બરાબર 2 માટેની જે ડી કક્ષકો છે, બરાબર, L બરાબર 2 માટેની કક્ષકો ડી કક્ષક તરીકે ઓળખાય. તેના માટે n નું ઓછામાં ઓછું મૂલ્ય 3 છે અને L નું મૂલ્ય n-1 થી વધારે હોઈ શકે નહીં.
L બરાબર 2 માટેના ml ના 5 મૂલ્ય -2 -1 0 +1 +2 એટલે 5 દ્વિકક્ષકો શક્ય બને. અને આ દ્વિકક્ષકોની સીમા સપાટી આકૃતિ કેવી રીતે દોરવાની મેં ઈઝી ટ્રીક તમને આપી. આ પાંચે પાંચ દ્વિકક્ષકો dxy dyz dzx dxy - y2 dz2 તરીકે ઓળખાય. પહેલી ચાર દ્વિકક્ષકોના આકાર એકબીજાને મળતા આવે જ્યારે પાંચમી દ્વિકક્ષક આ ચારે ચારથી અલગ પડે છે. આ પાંચે પાંચ દ્વિકક્ષકો ઊર્જાની બાબતમાં સમતુલ્ય છે. જો n નું મૂલ્ય 3 કરતાં વધારે હોય તો એવી જે દ્વિકક્ષકો હોય 4D 5D દ્વિકક્ષકો એના આકાર 3D જેવા જ હોય, આના જેવા જ હોય, પણ ઊર્જાને કદના તફાવત પડે છે. ત્રિજ્યાનો ડોટલ સ્વભાવીય બંધાવી દે. np અને n દ્વિકક્ષકોમાં કેન્દ્રમાંથી પસાર થતી હોવાથી સમતલાકાર નોડ શૂન્ય થાય છે. ઉદાહરણ તરીકે pz કક્ષકમાં એક નોડલ પ્લેન હોય જે xy સમતલને પર હોય, બરાબર. dxy કક્ષકમાં બે નોડલ પ્લેન હોય જે ઉદ્ભવ સ્થાન અને z અક્ષના સમતલને દ્વિવિભાજિત કરે. એને કોણીય નોડ કહેવાય, એને l વડે દર્શાવાય. તો એ પ્રમાણે જોઈશું તો p માં એક કોણીય નોડ આવે અને l માં બે કોણીય નોડ, b માં બે કોણીય નોડ આવે. અને p માટે l બરાબર 1 અને d માટે l બરાબર 2. ચલો કુલ નોડની સંખ્યા n - 1 હોય જે કોણીય નોડ l અને ત્રીજા નોડ n - l - 1 નો સરવાળા બરાબર હોય છે. જો વાત કરી ગયા દ્વિકક્ષકોનો આકાર. પરીક્ષામાં 3 માર્ક 5 કરી તમને પૂછી શકાય દ્વિકક્ષકોના આકાર વિશે સમજૂતી આપો તો આકાર આવી રીતે દોરવાનું પડે. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કક્ષા અને કક્ષક બે વચ્ચેનો તફાવત શીખવાના છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે તો મેં મુદ્દા વાઇઝ અહીંયા લખ્યું છે. તો શરૂઆત કરીએ. પહેલા મુદ્દામાં એની વ્યાખ્યા લખીશું. તો કક્ષાની વ્યાખ્યા તમને ખબર, કેન્દ્રની આજુબાજુ ઇલેક્ટ્રોન જે વર્તુળાકાર સમતલીય માર્ગમાં ગતિ કરે છે તો એ માર્ગને કક્ષા કહે છે. પરમાણુ કેન્દ્રની આજુબાજુ ઇલેક્ટ્રોન જે આ વર્તુળાકાર સમતલીય માર્ગમાં ગતિ કરે છે તો તેને કક્ષા કહે છે. કક્ષા પરમાણુ કેન્દ્રની આજુબાજુ એવો અવકાશ કે જ્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના મહત્તમ એટલે 90% કે અથવા એના કરતાં વધારે, તો એને કક્ષક કહેવામાં આવે છે. ફરીથી, કેન્દ્રની આજુબાજુ એવો વિસ્તાર કે જ્યાં ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના 90% અથવા એના કરતાં વધારે હોય એટલે કે મહત્તમ હોય તો એ વિસ્તારને કક્ષક કહે છે. ચલો બીજો મુદ્દો, કક્ષાની સંજ્ઞા k એલિમેન્ટ વડે દર્શાવાય. આપણે શીખી ગયા n બરાબર 1 હોય તો k કક્ષા, n બરાબર 2 હોય તો l કક્ષા, n બરાબર 3 હોય તો m કક્ષા, n બરાબર 4 હોય તો n કક્ષા. એ કક્ષાને k l m n વડે દર્શાવવામાં આવે છે. તે કક્ષકને spdf સંજ્ઞા વડે દર્શાવાય છે. આપણે શીખી ગયા l બરાબર 0 હોય તો s કક્ષા, l બરાબર 1 હોય તો p કક્ષા, l બરાબર 2 હોય તો d કક્ષા, l બરાબર 3 હોય તો f કક્ષા. ઓકે, જે કક્ષકને spdf સંજ્ઞા વડે દર્શાવાય છે. એટલે બીજો મુદ્દો સંજ્ઞાનો લઈશું. ત્રીજું, કક્ષાને કયા ક્વોન્ટમમાં વડે દર્શાવાય તો મુખ્ય ક્વોન્ટમમાં n વડે દર્શાવાય. જો n બરાબર 1 એટલે કે, n બરાબર 2 એટલે l, n બરાબર 3 એટલે m, એટલે કક્ષાને મુખ્ય ક્વોન્ટમમાં n વડે દર્શાવાય. જો ત્યારે કક્ષકને ગૌણ ક્વોન્ટમમાં l વડે દર્શાવાય. જો l બરાબર 0 તો s કક્ષા, l બરાબર 1 તો p કક્ષા, l બરાબર 2 તો d કક્ષા, l બરાબર 3 તો d કક્ષક છે ને. એટલે કક્ષકને ગૌણ ક્વોન્ટમમાં l વડે દર્શાવાય. જો કક્ષા એ ઇલેક્ટ્રોનની મુખ્ય શક્તિ સપાટી કહેવાય. તમે જોશો ઇલેક્ટ્રોન એમાં પરિભ્રમણ કરે એટલે ઇલેક્ટ્રોનની મુખ્ય શક્તિ સપાટી આવે. જ્યારે કક્ષક એ ઇલેક્ટ્રોનની ગૌણ શક્તિ સપાટી કહેવાય. એટલે કક્ષાની અંદર કક્ષક મળે એટલે કક્ષક એ ઇલેક્ટ્રોનની ગૌણ શક્તિ સપાટી કહેવાય. એટલે ત્રીજો મુદ્દો લેશું શક્તિ સપાટી. ઓકે, પાછળ દિશાકીય ગુણધર્મ. તો કક્ષા એ દિશાકીય ગુણધર્મ ધરાવતું નથી. તમે જોઈ શકો છો ગોળાકાર એટલે દિશાકીય ગુણધર્મ.
જ્યારે કક્ષકમાં દિશાકીય ગુણધર્મની વાત કરીએ તો એસ કક્ષક સિવાયની બધી કક્ષકો દિશાકીય ગુણધર્મ ધરાવે, કારણ કે એસ કક્ષક ગોળાકાર છે એટલે એ પણ દિશાકીય ગુણધર્મ નહીં ધરાવી શકે. જ્યારે પી કક્ષક ડમ્બેલ, ડી કક્ષક ડબલ ડમ્બેલ એટલે બાકીની બધી કક્ષકો દિશાકીય ગુણધર્મ ધરાવે. કક્ષા સમતલીય હોય, તમે જોશો કક્ષા એટલે ગોળાકાર માટે, ગોળાકાર આકૃતિ સમતલીય કહેવાય એટલે કક્ષા એ સમતલીય હોય છે. જ્યારે કક્ષક એ ત્રિપરિમાણીય હોય, આપણને ખબર બરાબર કે કક્ષક જુદા જુદા દિશાકીય ગુણધર્મ ધરાવે અને ત્રિપરિમાણીય હોય છે. આકાર બધી જ કક્ષાઓ ગોળાકાર હોય, તમે જોશો બધી જ કક્ષાઓ ગોળાકાર હોય. જ્યારે જુદી જુદી કક્ષકોના આકારની વાત કરીએ તો જુદી જુદી કક્ષકોના આકાર જુદા જુદા હોય. એસ કક્ષક ગોળાકાર, પી કક્ષક ડમ્બેલ્સ, ડી કક્ષક ડબલ ડમ્બેલ્સ, તો આ રીતે અલગ અલગ આકાર આવે. તો આ રીતે તમે તફાવતને મુદ્દા વયસો વેચી શકો અથવા તરત જ આપી જશો. પહેલો મતલબ વ્યાખ્યા, બીજો સંજ્ઞા, ત્રીજો પ્રકારમાં, ચોથો શક્તિ સપાટી, પાંચમો દિશાકીય ગુણધર્મ, ચોથો કયો માપ છે, છઠ્ઠો આકાર. ફરીથી વ્યાખ્યા, પરમાણુ કેન્દ્રની આજુબાજુ ઇલેક્ટ્રોન જે વર્તુળાકાર સમતલીય માર્ગમાં ભ્રમણ કરે છે તેને કક્ષા કહે છે. કક્ષક કેન્દ્રની આજુબાજુ એવો અવકાશીય વિસ્તાર કે જે ઇલેક્ટ્રોન મળી આવવાની સંભાવના મહત્તમ હોય તેને કક્ષક કહે છે. બીજો મુદ્દો સંજ્ઞા, કક્ષાને સંજ્ઞાકીય એલિમેન્ટ વડે દર્શાવાય, કક્ષકને SPDF સંજ્ઞા વડે દર્શાવાય. ત્રીજો મુદ્દો ક્વોન્ટમમાં, કક્ષાને મુખ્ય ક્વોન્ટમમાં n વડે દર્શાવાય, કક્ષકને નોન ક્વોન્ટમમાં L વડે દર્શાવાય. ચોથો મુદ્દો કક્ષા ઇલેક્ટ્રોનની મુખ્ય શક્તિ સપાટી છે અને કક્ષક ઇલેક્ટ્રોનની બોન્ડ શક્તિ સપાટી છે. કક્ષા દિશાકીય ગુણધર્મ નથી ધરાવતી, તમે જોશો ત્યારે કક્ષકે એસ કક્ષક સિવાયની બધી જ કક્ષકો દિશાકીય ગુણધર્મ ધરાવે. કક્ષા એ સમતલીય હોય ત્યારે કક્ષકે ત્રિપરિમાણીય હોય. આકારની વાત કરીએ તો બધી જ કક્ષાઓ ગોળાકાર હોય, જ્યારે એમાં જુદી જુદી કક્ષકોના આકાર જુદા જુદા હોય, જેમ કે એસ કક્ષક ગોળાકાર, પી કક્ષક ડમ્બેલ્સ અને ડી કક્ષક ડબલ ડમ્બેલ્સ. તો તમે જોઈ શકો છો આપણે આ તફાવત કક્ષા અને કક્ષક વચ્ચેનો શીખી ગયા. 2 માર્કમાં પરીક્ષામાં જો તફાવત પૂછે તો 4 મુદ્દા બંને બાજુ લખવાના અને 3 માર્કમાં પૂછે તો 6 મુદ્દા લખવા જોઈએ. બરાબર? ઓકે, થેન્ક યુ.